નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલના ઓનલાઈન ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે। તો મિત્રો આપણે ધોરણ 11 માં નામાના પ્રકરણ 1 માં પારિભાષિક શબ્દોની સમજ વિશે આપણે સમજતા હતા, જેને આપણે હવે આગળ સમજવાના છે। કયા વધારાના શબ્દો છે જે આપણે હવે સમજવાના છે? તો મિત્રો ગયા લેક્ચરમાં આપણે ઉપાડ શું કહેવાય, ઉપાડ વિશે માહિતી મેળવી, તેને જવાબદારી વિશે, જવાબદારીમાં ચાલુ જવાબદારી, બિન ચાલુ જવાબદારી અને મિત્રો સંબંધના આધારે આંતરિક જવાબદારી અને બાહ્ય જવાબદારી વિશે સમજ મેળવી હતી। તો મિત્રો આજે આપણે હવે મિલકતો વિશે શીખવાના છીએ। આજે આપણે મિલકતો વિશે શીખવાના છે। તો મિત્રો મિલકતો એ બે અગત્યના પાસા છે। વાર્ષિક હિસાબોના મતલબ મિલકતો એ ધંધાકીય એકમના બે અગત્યના પાસા છે। એક મિલકતો છે અને બીજું જવાબદારી છે। તો મિત્રો જવાબદારી અંગેની માહિતી આપણે મેળવી ચૂક્યા છીએ। હવે આપણે મિલકતો અંગેની માહિતી મેળવવાની છે। તો મિત્રો જ્યારે પણ ધંધો શરૂ કરતા હોય ત્યારે દ્વિનોંધીનામા પદ્ધતિમાં એક તરફ જવાબદારી ઉદ્ભવે છે અને જ્યારે બીજી બાજુ મિલકતોનો જન્મ થાય છે। તો મિત્રો જવાબદારી એટલે દેવું તમારું છે એટલું સામે મિલકતોની પણ ઉદ્ભવ થાય છે, તો જ એ બેલેન્સ જળવાઈ રહે છે। આગળ આપણે પાકું સરવાળો શીખવાના છે, એમાં મિલકતો અને જવાબદારીનું બેલેન્સ જળવાઈ રહે છે, મતલબ બંને બાજુનો સરવાળો સરખો થઈ જાય। એટલા માટે મિત્રો જેટલી જવાબદારી હોય એના કરતાં વધારે મિલકતો પણ હોઈ શકે, જવાબદારી પણ વધારે હોઈ શકે। તો મિત્રો બંને ખાતાની મતલબ બંને વિગતો જળવાઈ શકે છે। તો મિત્રો આપણે જોવાનું છે હવે મિલકત એટલે શું? તો મિત્રો મિલકત એટલે એવી કોઈ પણ દ્રશ્ય કે અદ્રશ્ય મિલકત જે ધંધાની માલિકીની હોય। ધ્યાન રાખજો ખાસ, મિલકત એટલે એવી કોઈ પણ ધંધાની, ધ્યાન રાખજો ખાસ, એવી કોઈ પણ દ્રશ્ય કે અદ્રશ્ય વસ્તુ અથવા બાબત જે ધંધાની માલિકીની હોય। તો મિત્રો જે પણ ધંધાની માલિકીની હોય એવી દ્રશ્ય કે અદ્રશ્ય વસ્તુ કે બાબત એને આપણે સામાન્ય ભાષામાં મિલકત કહીશું। તો મિત્રો ધ્યાન રાખજો, અને મિલકતનું શું હોય? નાણાકીય મૂલ્ય હોય। ધ્યાન રાખજો, ધંધાકીયમાં આ ખાસ વાત યાદ રાખવાની, જે મિલકતો આપેલી હોય, કોઈ પણ વસ્તુ આપેલી હોય એનું નાણાંનું મૂલ્ય હોવું જોઈએ। તો મિત્રો અન્ય શબ્દોમાં મિલકતો એટલે કે આર્થિક સાધનો જે માલિક ધારણ કરેલ છે, મતલબ પોતાના ધંધા માટે જે આર્થિક સાધનો છે જે માલિકે ધારણ કરેલા હોય છે એને આપણે મિલકતો તરીકે ઓળખીશું, જે તેમાંથી ભવિષ્યમાં ધંધાને આર્થિક લાભો થવાના અપેક્ષિત હોય। જે મિત્રો ધ્યાન રાખજો ખાસ, આર્થિક સાધનો કીધું છે, જે ધંધાના માલિકે આર્થિક સાધનો વસાવ્યા હોય અને એના ઉપરથી ભવિષ્યમાં તેને આર્થિક લાભો થવાના અપેક્ષિત હોય, મતલબ આર્થિક લાભો થશે, તો એને આપણે શું કહીશું? મિલકતો કહીશું। તો મિત્રો મિલકત સમજો, મિલકત એટલે એવી કોઈ પણ દ્રશ્ય કે અદ્રશ્ય વસ્તુ કે અથવા બાબત જે ધંધાની માલિકીના હોય। તો મિત્રો ધ્યાન રાખજો, હવે આપણે મિલકતની વ્યાખ્યા સમજીએ છીએ, આગળ સમજીએ મિલકતોનું વર્ગીકરણ। તો મિત્રો ધ્યાન રાખજો, મિલકતોને નીચે પ્રમાણે વર્ગીકરણ કરી શકાય છે। મેં વર્ગીકરણ કર્યું છે, જેને 3 પ્રકારના વર્ગીકરણ છે। પહેલા નંબરમાં છે બિન ચાલુ મિલકતો, બીજા નંબરમાં છે ચાલુ મિલકતો અને ત્રીજા નંબરમાં છે અવાસ્તવિક મિલકતો। તો હવે આપણે સમજવાનું છે મિત્રો પહેલા નંબરમાં બિન ચાલુ મિલકતો। ધ્યાન રાખજો ખાસ, તો મિત્રો બિન ચાલુ મિલકતો એટલે શું? તો મિત્રો બિન ચાલુ મિલકતોની ઓળખ જે હોય એ સમયના આધારે નક્કી થાય છે। ધ્યાન રાખજો ખાસ, એ મિલકતોની ઓળખ કેવી રીતે થશે? સમયના આધારે। તો મિત્રો બિન ચાલુ જવાબદારીની જેમ બિન ચાલુ મિલકતો પણ 1 વર્ષથી વધુ સમયગાળા અંગેની હોય છે। તો મિત્રો ધ્યાન રાખજો, બિન ચાલુ મિલકતો 1 વર્ષથી વધુ સમયગાળાની હોય છે, જેમ બિન ચાલુ જવાબદારી 1 વર્ષ કરતા વધારે સમયની હોય છે, એમ બિન ચાલુ મિલકતો પણ સમયના આધારે એટલે કે એ પણ 1 વર્ષ કરતા વધારે સમયની હોય છે। એટલે મતલબ તેમને લાંબા ગાળાની મિલકત તરીકે પણ ઓળખવામાં આવે છે। તો મિત્રો આને લાંબા ગાળાની મિલકત પણ કહેવાય છે। બિન ચાલુ મિલકતને લાંબા ગાળાની મિલકત તરીકે પણ ઓળખવામાં આવે છે અને સ્થિર મિલકતો તરીકે પણ ઓળખવામાં આવે છે। આ બીજું નામ છે, ધ્યાન રાખજો, સ્થિર મિલકતો। બિન ચાલુ મિલકતોનું બીજું નામ છે સ્થિર મિલકતો। ધ્યાન રાખજો ખાસ, હવે બિન ચાલુ મિલકતોમાં કોનો સમાવેશ થાય છે? કઈ મિલકતોને બિન ચાલુ મિલકત અથવા સ્થિર મિલકતો કહેવામાં આવે છે? તો ધ્યાન રાખજો ખાસ, તો મિત્રો સ્થિર મિલકતો, તો મિત્રો બિન ચાલુ મિલકતોના કઈ મિલકતોને બિન ચાલુ મિલકતો કહેવાય? તો મિત્રો ધ્યાન રાખજો, જમીન,
મકાન, પ્લાન્ટ, યંત્રો, ફર્નિચર, પછી મિત્રો કોઈ કોપીરાઇટ હોય, ટ્રેડમાર્ક, કોપીરાઇટ, ટ્રેડમાર્ક, પાઘડી, પેટર્ન. તો મિત્રો આ બધી મિલકતો જેવી રીતે આગળ પણ જે ફ્રેન્ચાઇઝ, તો મિત્રો આ જે પણ મિલકતો આપેલી છે એ બધી કઈ મિલકતો છે? સ્થિર મિલકતો, એટલે કે બિન ચાલુ મિલકતો છે. કઈ મિલકતો છે? જમીન, મકાન, પ્લાન્ટ, યંત્રો, ફર્નિચર, કોપીરાઇટ, ટ્રેડમાર્ક, પાઘડી, પેટર્ન, ફ્રેન્ચાઇઝ. તો મિત્રો આ કઈ મિલકતો છે? બિન ચાલુ મિલકતો. ધ્યાન રાખજો ખાસ. તો મિત્રો બિન ચાલુ મિલકતોને બે પ્રકારના મિલકતોમાં વર્ગીકરણ કરવામાં આવે છે, જેને દ્રશ્ય મિલકતો અને અદ્રશ્ય મિલકતો. દ્રશ્ય મિલકતો અને અદ્રશ્ય મિલકતો. બિન ચાલુ મિલકતોના બે પ્રકાર છે, જેનો પહેલો પ્રકાર છે દ્રશ્ય મિલકતો અને બીજો પ્રકાર છે અદ્રશ્ય મિલકતો. આપણે હવે જોઈએ, આપણે 1 by 1 તો મિત્રો દ્રશ્ય મિલકતો જોઈએ. એટલે દ્રશ્ય મિલકતો એટલે કે એવી મિલકતો જે ભૌતિક અસ્તિત્વ ધરાવે છે. કેવી મિલકતો? દ્રશ્ય મિલકતો એટલે કે એવી મિલકતો જે ભૌતિક અસ્તિત્વ ધરાવે છે, જેને તમે શું કરી શકો છો? જે દ્રશ્ય મિલકતો જોઈ શકાય છે, મતલબ એને સ્પર્શ કરી શકો છો, જોઈ શકો છો. તો એ બધી મિલકતો કઈ મિલકતો કહેવાય? દ્રશ્ય મિલકતો. તો મિત્રો ધ્યાન રાખજો, દ્રશ્ય મિલકતોમાં કઈ? તો મિત્રો દ્રશ્ય મિલકતો એ બિન ચાલુ મિલકતોનો પેટા ભાગ છે. આ બિન ચાલુ મિલકતોનો પ્રકાર છે દ્રશ્ય મિલકતો. હવે એનું ઉદાહરણ આપણે સમજવું હોય તો કયા ઉદાહરણ આવે દ્રશ્ય મિલકતોમાં? તો મિત્રો જમીનને તમે સ્પર્શ કરી શકો, જોઈ શકો. મકાન, પ્લાન્ટ, યંત્રો, ફર્નિચર. તો મિત્રો આ જે બધી મિલકતો છે એ દ્રશ્ય મિલકતો તરીકે ઓળખવામાં આવે છે. તો ક્યારેક પરીક્ષામાં પ્રશ્ન પૂછાય છે કે દ્રશ્ય મિલકતોના ઉદાહરણો જણાવો. તો મિત્રો દ્રશ્ય મિલકતોના ઉદાહરણો છે જમીન, મકાન, પ્લાન્ટ, યંત્રો, ફર્નિચર. તો મિત્રો આ દ્રશ્ય મિલકતોના ઉદાહરણ છે. હવે આપણે સમજીએ અદ્રશ્ય મિલકત. તો મિત્રો દ્રશ્ય મિલકતના વિરુદ્ધમાં અદ્રશ્ય મિલકતો એટલે કે જે ભૌતિક અસ્તિત્વ ધરાવતી નથી, જેને આપણે જોઈ શકતા નથી, સ્પર્શ કરી શકતા નથી. તો મિત્રો આ ખાસ પરીક્ષામાં પૂછાય છે અદ્રશ્ય મિલકતોના ઉદાહરણ. તો મિત્રો અદ્રશ્ય મિલકતો કઈ છે? તો 4 મિલકતો છે. ધ્યાન રાખજો ખાસ. અદ્રશ્ય મિલકતો એ 4 મિલકતો છે, જેનું નામ છે પાઘડી, પેટર્ન, કોપીરાઇટ અને ટ્રેડમાર્ક. આ પરીક્ષામાં ખાસ પૂછાય છે. અદ્રશ્ય મિલકતોના ઉદાહરણો જણાવો. તો મિત્રો 4 ઉદાહરણો છે: પાઘડી, પેટર્ન, કોપીરાઇટ અને ટ્રેડમાર્ક. આ અદ્રશ્ય મિલકતો છે. તો મિત્રો બિન ચાલુ મિલકતોમાં આપણે બે પ્રકાર શીખ્યા છીએ, દ્રશ્ય મિલકતો અને અદ્રશ્ય મિલકતો. એટલે ખાસ ધ્યાન રાખજો, આ એક વાક્યમાં પ્રશ્ન પૂછાઈ શકે છે. દ્રશ્ય મિલકતોના ઉદાહરણ જણાવો કે અદ્રશ્ય મિલકતોના ઉદાહરણ જણાવો. હવે આપણે સમજીએ મિત્રો ચાલુ મિલકત. તો જેમ બિન ચાલુ મિલકત સમજાય ચાલુ મિલકત. તો મિત્રો ચાલુ મિલકત, ચાલુ મિલકતો કઈ છે? તો મિત્રો એવા પ્રકારની મિલકતો છે જેનો સમયગાળો 1 વર્ષ કરતા ઓછા સમયનો હોય છે. સમયગાળો કેવો હોય છે? 1 વર્ષ કરતા ઓછા સમયનો સમયગાળો. તો મિત્રો ચાલુ મિલકતોનો સમયગાળો કેવો હોય છે? 1 વર્ષ કરતા ઓછો, એટલે વધારેમાં વધારે 1 વર્ષ હોય છે. તો મિત્રો આ મિલકતોનું રોકડમાં રૂપાંતર થઈ શકે છે. જે તમે આ ચાલુ મિલકતો છે એનું રોકડમાં રૂપાંતર તમે કરી શકો છો. ધ્યાન રાખજો. તો મિત્રો આ મિલકતો ક્યાં ઉપયોગ થાય છે? તો મિત્રો ધંધાના રોજબરોજના વ્યવહારો માટે આ મિલકતો ઉપયોગમાં લેવાય છે. ધંધાના જે પણ રોજબરોજના વ્યવહારો હોય એમાં આ મિલકતો ઉપયોગમાં લેવાય. તો કઈ મિલકતો છે આપણે સમજીએ. તો મિત્રો આ મિલકતો છે રોકડ શિલક. આ મિત્રો ચાલુ મિલકતોના ઉદાહરણો તમને કહી રહ્યો છું. તો મિત્રો રોકડ શિલક, બેંક શિલક, રોકડ શિલક, બેંક શિલક, દેવાદારો, લેણી હુંડી, આટલા રાખીએ. તો મિત્રો આ ચાલુ મિલકતોના ઉદાહરણ છે: રોકડ શિલક, બેંક શિલક, દેવાદારો, લેણી હુંડી. આ બધી કાચા માલનો સ્ટોક, તૈયાર માલનો સ્ટોક વગેરેમાં ચાલુ મિલકતોનો સમાવેશ થાય છે. તો મિત્રો ધંધા કે વેપારની વસ્તુઓને માલ તરીકે ઓળખવામાં આવે છે. ધ્યાન રાખજો ખાસ, જે પણ વસ્તી વેપાર કરતો હોય એ માલ તરીકે ઓળખવામાં આવે છે. દાખલા તરીકે શું આવશે મિત્રો?
દાખલા તરીકે અનાજના વેપારી માટે અનાજ એ શું કહેવાય? માલ કહેવાય. ધ્યાન રાખજો, માલ એટલે શું? આ માલનો પ્રશ્ન છે. તો મિત્રો માલ એટલે કે વેપારી જે ચીજ વસ્તુનો વેપાર કરતો હોય એના માટે શું કહેવાય? માલ કહેવાય છે. દાખલા તરીકે ઉદાહરણ તરીકે જોવું હોય તો અનાજની વેપારી માટે અનાજ એ માલ કહેવાય. તો મિત્રો આ છે ચાલુ મિલકત. ધ્યાન રાખજો ખાસ, ચાલુ મિલકતો છે. હવે એનો પ્રકાર છે પ્રવાહી મિલકતો. હવે આપણે સમજવાના છે પ્રવાહી મિલકતો. ધ્યાન રાખજો ખાસ, એનો અલગ પ્રકાર છે પ્રવાહી મિલકતો. હવે પ્રવાહી મિલકતો એટલે શું? તો મિત્રો આ ચાલુ મિલકતોમાં આવે છે પ્રવાહી મિલકતો. ધ્યાન રાખજો ખાસ. તો મિત્રો ચાલુ મિલકતમાં આપણે જોઈએ પ્રવાહી મિલકતો. પ્રવાહી મિલકતો એટલે શું? તો પ્રવાહી મિલકતોમાં ઝડપથી જે પણ ચાલુ મિલકતો છે એનું રોકડમાં રૂપાંતર થઈ શકે છે. તો મિત્રો કયા કયા પ્રવાહી મિલકતો છે કે ચાલુ મિલકતના પેટા પ્રકાર તરીકે? મિત્રો આ ચાલુ મિલકતનો પેટા પ્રકાર છે પ્રવાહી મિલકત. તો મિત્રો પ્રવાહી મિલકતમાં ધ્યાન રાખજો ખાસ. તો મિત્રો પ્રવાહી મિલકતો આપવામાં આવે છે. સ્ટોક સિવાયની તમામ ચાલુ મિલકતોને પ્રવાહી મિલકતો તરીકે ઓળખવામાં આવે છે. જે મિત્રો ધ્યાન રાખજો, આ જે પણ લખી છે મિલકતો એમાં સ્ટોક સિવાયની, સ્ટોકને પ્રવાહી મિલકત તરીકે ગણવામાં આવતો નથી. તો મિત્રો ધ્યાન રાખજો, સ્ટોક સિવાયની તમામ ચાલુ મિલકતો, સ્ટોક સિવાયની, તો મિત્રો સ્ટોક સિવાયની કઈ કઈ મિલકતો છે? તો રોકડ શિલક છે, બેંક શિલક છે, દેવાદારો છે, લેણી ઊંડી છે. તો આ બધી છે સ્ટોક સિવાયની ચાલુ મિલકતો. એને આપણે પ્રવાહી મિલકતો કહીશું. મિત્રો પ્રવાહી મિલકતોમાં સ્ટોક આવશે નહીં. તો મિત્રો આ છે પ્રવાહી મિલકતો. એવી ને એવી રીતે વાસ્તવિક મિલકતો. મિત્રો વાસ્તવિક મિલકતો એટલે શું? હવે આપણે સમજીએ વાસ્તવિક મિલકતો. તો મિત્રો વાસ્તવિક મિલકતો એટલે કે જેનું વાસ્તવમાં મૂલ્ય હોય. એ જે મિલકત છે એનું વાસ્તવમાં એટલે કે હકીકતમાં એનું મૂલ્ય હોય એને કહેવાય વાસ્તવિક મિલકતો. આ મિલકતોની બજાર કિંમત એટલે કે ઉપજ મૂલ્ય હોય છે. ધ્યાન રાખજો, આ જે મિલકતો આપેલી છે એનું કેવું હોય છે? બજાર કિંમત હોય છે. એટલે મતલબ એ બજારમાંથી એ ઉપજ થઈ શકે છે, ઉપજ મૂલ્ય એનું થઈ શકે છે. તો મિત્રો આ મિલકતોનું રોકડમાં રૂપાંતર કરી શકાય છે. તો મિત્રો વાસ્તવિક મિલકતોનું મતલબ તમે બજારમાં જઈને એનું તમે રોકડમાં રૂપાંતર કરી શકો. દાખલા તરીકે કઈ કઈ મિલકતો છે? તો ધ્યાન રાખજો, ધ્યાન. આ રોકડ શિલક દેવાદારો છે. તો દેવાદારો તમારી વેચાણના કારણે ઉદ્ભવ્યા છે. તો મિત્રો આ તમે દેવાદારો એ તમે વાર્ષિક હિસાબોમાં લખ્યા છે, પરંતુ એ દેવાદાર તમને એની જે રકમ છે એ તમને ચૂકવી દે તો મતલબ એ શું થયું? એનું રોકડમાં રૂપાંતર થયું. આ લેણી ઊંડી તમે વટાવી શકો છો. તો મિત્રો લેણી ઊંડી વટાવીને તમને એ શું મળે છે? રોકડ મળે છે. તો મિત્રો વાસ્તવિક મિલકતો રોકડમાં રૂપાંતર થઈ શકે છે. આ મિલકતોમાં દ્રશ્ય, અદ્રશ્ય, ચાલુ મિલકતો વગેરેનો સમાવેશ કરવામાં આવે છે. તો વાસ્તવિક મિલકતોમાં દ્રશ્ય મિલકતો પણ આવી જાય, અદ્રશ્ય મિલકતો પણ આવી જાય અને ચાલુ મિલકતોનો પણ સમાવેશ કરવામાં આવે છે. તો મિત્રો જે મિલકતોના વેચાણમાંથી નાણાંનું ઉપાર્જન થઈ શકે, ધ્યાન રાખજો ખાસ, આ વ્યાખ્યા છે. જે મિલકતોનું વેચાણમાંથી નાણાંનું ઉપાર્જન થઈ શકે તેને વાસ્તવિક મિલકતો કહેવામાં આવે છે. ધ્યાન રાખજો, જે મિલકતો હોય એમાંથી નાણાં ઉપજે એને કઈ મિલકતો કહેવાય? વાસ્તવિક મિલકતો. ખાસ તરીકે સમજજો, તો વાસ્તવિક મિલકતોનું નાણાંના મૂલ્યમાં રોકડમાં રૂપાંતર થઈ શકે છે. તો મિત્રો શું કરવામાં આવે છે? વાસ્તવિક મિલકતોનું વેચાણ કરીને રોકડ પ્રાપ્ત કરવામાં આવે છે. મતલબ વાસ્તવિક મિલકતો તમે વેચીને એ રોકડ પ્રાપ્ત કરી શકો છો. હવે લાસ્ટમાં છે આપણું અવાસ્તવિક મિલકત. તો મિત્રો અવાસ્તવિક મિલકત એટલે શું? તો મિત્રો અવાસ્તવિક મિલકત છે એ બિલકુલ વાસ્તવિક મિલકતો કરતા વિરુદ્ધમાં છે. તો મિત્રો જ્યારે આપણે સમજ્યા હતા કે વાસ્તવિક મિલકતોમાં નાણાંનું મૂલ્ય હોય મતલબ ઉપજ મૂલ્ય હોય છે. તો મિત્રો ધ્યાન રાખજો, અવાસ્તવિક મિલકતમાં એનું ઉપજ મૂલ્ય શૂન્ય હોય છે. એવી મિલકતો જેનું મૂલ્ય હોતું નથી, જેનું ઉપજ ના થાય. તો મિત્રો ધ્યાન રાખજો, આપણે સમજીએ. તો મિત્રો અવાસ્તવિક મિલકતો ભૌતિક સ્વરૂપ ધરાવતી નથી. પહેલું તો આ ખાસ ધ્યાન રાખવાનું, તમે એને જોઈ શકતા નથી, સ્પર્શ કરી શકતા નથી, તો આ મિલકતો અવાસ્તવિક મિલકત કહેવાય. તો મિત્રો આ મિલકતોની બજાર કિંમત મતલબ આ મિલકતોનું ઉપજ મૂલ્ય કેવું હોય છે? શૂન્ય હોય છે. આનું કોઈ ઉપજ થતી, તમે મિલકત વેચવા જાઓ તો ઉપજ ના થાય, તો એ ઝીરોમાં આવે છે. તો મિત્રો ધ્યાન રાખજો, આ પ્રકારની મિલકતોનું રોકડમાં રૂપાંતર કરી શકાતું નથી. વાસ્તવિક મિલકતના બિલકુલ વિરુદ્ધમાં છે. તો મિત્રો આ પ્રકારની મિલકતોનું રોકડમાં રૂપાંતર કરી શકાતું નથી. આ એક બિનપરાવર્તિત છે એવો ખર્ચ છે. તો મિત્રો આપણે જોઈએ આ ખર્ચનો લાભ એક કરતા વધુ વર્ષો સુધી મળે છે. ધ્યાન રાખજો, આ એક શું છે? મિત્રો આ વાસ્તવિક મિલકત એક બિનપરાવર્તિત ખર્ચ છે
જેનો તમને વધારે વર્ષમાં એક કરતા વધારે વર્ષમાં લાભ મળે છે. તો મિત્રો કયા કયા છે? તેથી આમાંથી અમુક રકમને શું કરવામાં આવે છે? અમુક વર્ષમાં માટી વાળવામાં આવે છે. કેવી રીતે આપણે સમજીએ આગળ, તો ધ્યાન રાખજો કયા કયા છે. દાખલા તરીકે શેર કે ડિબેન્ચર બહાર પાડવાનો ખર્ચ, શેર કે ડિબેન્ચર બહાર પાડવાનો ખર્ચ, અવાસ્તવિક મિલકતોનું ઉદાહરણ જણાવો. આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. તો મિત્રો ધ્યાન રાખજો ખાસ, અવાસ્તવિક મિલકતો કઈ કઈ છે? તો મિત્રો યાદ રાખજો, શેર કે ડિબેન્ચર બહાર પાડવાનો ખર્ચ, પછી છે મિત્રો ડિબેન્ચર વટાવ, પ્રાથમિક ખર્ચ, ડિબેન્ચર વટાવ, પછી છે પ્રાથમિક ખર્ચ, પછી શું છે? પ્રાથમિક ખર્ચ. તો મિત્રો આ ત્રણ મિલકતો ધ્યાન રાખજો જે ખાસ અવાસ્તવિક મિલકતો છે. શેર કે ડિબેન્ચર બહાર પાડવાનો ખર્ચ, ડિબેન્ચર વટાવ અને પ્રાથમિક ખર્ચ. તો આ મિત્રો અવાસ્તવિક મિલકતોના ઉદાહરણ છે. ધ્યાન રાખજો ખાસ, અવાસ્તવિક મિલકતોને પ્રસારિત મહેસૂલી ખર્ચા અથવા મુલતવી રાખેલા મહેસૂલી ખર્ચા તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્રસારિત મહેસૂલી ખર્ચા, તમને આવો પ્રશ્ન પૂછાયો હોય કે પ્રસારિત મહેસૂલી ખર્ચાના ઉદાહરણ આપો, તો તમારે આ ઉદાહરણ લખવાના છે. તો મિત્રો પરીક્ષામાં ગમે તે રીતે પ્રશ્ન પૂછાઈ શકે, પણ તમને એ ખબર હોવી જોઈએ. તો મિત્રો આપણે શું જોયા છે? આપણે મિલકતો વિશે સમજ્યા છે. કઈ કઈ મિલકતો આપણે સમજ્યા છે? બિનચાલુ મિલકતો, બિનચાલુ મિલકતોમાં દ્રશ્ય મિલકતો, અદ્રશ્ય મિલકતો, ચાલુ મિલકતોમાં પ્રવાહી મિલકતો, ચાલુ મિલકતો વિશે પણ સમજ્યા, પ્રવાહી મિલકતો પણ સમજ્યા, પછી વાસ્તવિક મિલકતો અને અવાસ્તવિક મિલકતો. તો મિત્રો આ અહીં મિલકતોનું ચેપ્ટર અહીં ક્લોઝ થાય છે. એટલે મતલબ મિલકત જે આપણે મિલકત વિશે પારિભાષિક શબ્દ સમજવાના હતા, અહીં મિલકત વિશે પૂરું થાય છે. આગળ આપણે સમજવાના છીએ હવે આવતા લેક્ચરમાં આવકો વિશે. તો આવકો મિત્રો બે પ્રકારની છે, મૂડી આવક અને મહેસૂલી આવક, જે આપણે હવે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું. ત્યાં સુધી મિત્રો ફરી મળીશું. ધન્યવાદ.